94.3 माय एफएम, जीना हो तो जियो दिल से। 94.3 माय एफएम पर हूँ छु आरती ने हमणा हूँ तमने लई गईली आबुना लवर्स पॉइंट पर। आजे लई जवानी छु उदयपुर। हूँ तो हजी वेकेशन ना कैफ में छु ने पाछो आ वरसादी माहौल रोमेंटिक तो थवानी छे ने आ वक्ते तो मारी साथे नंदिनी पण खासी रोमेंटिक बनी गई छे। आजनी वार्ता छे पधारो मारे देश। उदयपुर में ज रहती नंदिनी नी वात छे। आ नंदिनी आपणी आजनी हिरोइन ज कहेवी पड़े एवी फटाक छे। 5'8" हाइट, सतत रहेतु 58 किलो वजन, सुवाळा सीधा वाळ, तीखू नाक ने धारदार काजळवाळी आँखों। एमए विथ इंग्लिश ने बीजी भाषाओं फ्रेंच, स्पेनिश ने जर्मन पक्की आवड़े। लिटरेचर साथ हिस्ट्री ने कल्चर की पूरेपूरी जानकारी। मळो एटले इम्प्रेस थई ज जाओ 100%। ने उदयपुर जाओ तो मळवानी 100% शक्यता पण खरी। भाई हाइएस्ट डिमांड ने हाइएस्ट पेमेंट वाली टूर गाइड से नंदिनी। उदयपुर की एक एक जगह ने खबर। उदयपुर शू काम आखा राजस्थान नी। कोई बार बहु मोटू टूरिस्ट ग्रुप आए तरह एमनी साथ जयपुर, जोधपुर ने चित्तौड़गढ़ पर जाए। दर रोजना लगभग 150-200 मणसों ने मलती हे नंदिनी। एक बार मड़ो ने तरत याद रही जाए एवी अपनी नंदिनी। आ नंदिनी आजकल बहु बीजी है। वेकेशन पूरु थवा आव्यु छे ने टूरिस्ट लोकोनो धसारो छे खासो। ने एमां आव्यो छे रोहित। जिंदगी एक्सप्रेसमां 94.3 एफएम पर हूँ छु आरती ने आजे कही रही छु वार्ता पधारो मारे देश। रोहित तो मोटू फेमिली ने फ्रेंड्स नो ग्रुप आव्यु छे राजस्थाननी मुलाकाते। 24-25 वर्षनो छोकरो छे आ रोहित। 6 फूट ऊंचो, वाकड़िये भूखरा जुल्फा, मोटी पाणीदार आँखो, गहरी कत्थाई रंगनी, कसायेलू शरीर, अस्तव्यस्त वाळीने कोणी सुधी चढ़ावेली शर्टनी स्लीव्स ने एटली ज बेफिकराई थी जीन्स पेन्ट में खोसेलू आ शर्ट, खिस्सा में हाथ राखीने एक पग हलावता हलावता वात करवानी एनी आदत। मजानो छे आपणो हीरो ने नंदिनी ने जोता वेत घायल थई गयो छे। नंदिनी पण सिटी पैलेस देखाड़ता देखाड़ता अनुभवी रही कि आ ग्रुपमांथी कोई सतत धारी धारी ने जोई रह्यो छे। एने एक बे वार नंदिनीनी नजर टकराई रोहित साथे ने त्यारे रोहिते नजर वाळी लीधी हती। टूरना बीजा दिवसे आ हाल छे तो पूरी थता सुधीमां शुं थशे? रोहित माटे पहली ट्रीप छे राजस्थाननी ने नंदिनी माटे तो रोजे रोजनी वात छे। राजस्थान आम तो शौर्य कथा ने प्रेम कथानो प्रदेश छे। एज अ टूर गाइड नंदिनी पण पैलेस जेवी जग्याओ देखाड़ता देखाड़ता प्रेमनी अद्भुत वातो कहती। त्यारे तो रोहित ने थतुं आ बधुं नंदिनी फक्त एने ज कही रही छे। एनो शुं वाक जो के गमती छोकरीनो सतत साथ ज आ लागणीने बहकावा पूरतो हतो। जिंदगी एक्सप्रेसमां 94.3 एफएम पर हूँ आरती कही रही छूँ राजस्थानमां पांगरेली प्रेमकथानी वात पधारो मारे देश। એ દિવસે ઉદયપુરના સિટી પેલેસ જવાનું હતું। નંદિની કદાચ 856મી વાર જતી હતી ને રોહિત આભો બની ગયેલો પહેલી વાર આ બધું જોઈને। નંદિની કહી રહી હતી એના રાજસ્થાની ને મુગલાઈ શૈલીના બાંધકામ વિશે, આ પેલેસ બંધાવનારા રાજા ઉદયસિંહ વિશે, પિછોલા તળાવ વિશે, ત્યાંની પિછવાઈ શૈલીના ચિત્રકામ વિશે, કંઈ કેટલું પેલેસમાં ફરતા ફરતા એક નાનકડો ઝરૂખો દેખાયો, નાજુક કોતરણી કામવાળો, એક જ જણ બેસી શકે એટલો નાનો। નંદિની અટકી ગઈ અહીં, ઊંડો શ્વાસ લીધો ને પછી ટોળાને પૂછ્યું, આ શું હશે? ઝરૂખો હતો એ તો દેખાતું હતું, પણ એનું મહત્વ? રાણી માટે ખાસ બનાવડાવેલો હતો આ ઝરૂખો। રાણી આ ઝરૂખામાં ઊભી રહે એટલે 2 કિલોમીટર દૂર રહેલા રાજા રાણીને જોઈ શકે એવી વિશેષતા હતી। પ્રેમ તો એ લોકો કરી ગયા ને આજના જમાનામાં પ્રેમનું અવમૂલ્યન કેવું થયું છે એ વિષય પર નંદિની છટાદાર રીતે સળંગ 5 મિનિટ બોલી। આખું ટોળું મંત્રમુગ્ધ થઈ ગયું ને ખાસ તો રોહિત। પ્રેમ વિશે રાજારાણી તો ઠીક, પણ નંદિનીના કેટલા ઉચ્ચ વિચારો હતા! નંદિની માટે માન વધી ગયું રોહિતને, ને તમને ખાનગીમાં કહી દઉં પ્રેમ પણ વધી ગયો। જિંદગી એક્સપ્રેસમાં 94.3 એફએમ પર હું આરતી કહી રહી છું નંદિનીની વાત પધારો મારે દેશ।
સિટી પેલેસની ટ્રીપ પતાવીને નંદિની સાંજે મોતી મગરી લાઇટ એન્ડ સાઉન્ડ શો બતાવવા લઈ ગઈ. મહારાણા પ્રતાપને એના ઘોડા ચેતકનું મોટું સ્ટેચ્યુ છે ત્યાં. શો શરૂ થવાને 40-45 મિનિટની વાર હતી. બધા આમ તેમ છૂટાછવાયા, ક્યાંક બેઠા હતા, ક્યાંક નાસ્તો કરી રહ્યા હતા. નંદિની દૂર ખૂણામાં એકલી ઊભી હતી. એની નજર સામે ફતેસાગર લેકમાં પડતા પ્રકાશ તરફ હતી. પીળા પ્રકાશમાં એની કાજળ ભરી આંખો ચમકી રહી હતી. રોહિત બાજુમાં જઈ ઊભો રહ્યો. હાય, નંદિનીએ કહ્યું. આડી અવળી વાતો થઈ. રોહિતે નંદિની વિશે વધુ જાણવાનો પ્રયત્ન કર્યો, પણ એ તો ઉપર છેલ્લી માહિતી આપીને ચૂપ થઈ ગઈ ને ફરી સામે જોવા લાગી. રોહિતે લાગ્યું કે હવે વાત નહીં કરે, છતાં ઊભો રહ્યો નંદિનીની બાજુમાં. એક વજનદાર શાંતિ છવાયેલી રહી બંને વચ્ચે. આંખના ખૂણેથી નંદિની પણ જોઈ લેતી હતી રોહિતને. આ હેન્ડસમ ને ફાંકડા છોકરા તરફ એનું ધ્યાન નહોતું ખેંચાયું એમ નહોતું. ખેંચાયું હતું, પણ ધ્યાન આપવાનું નહોતું એ પણ નક્કી જ હતું. ફક્ત રોહિત જ નહીં, ફરવા આવતા કોઈ પણ છોકરા તરફ નહીં. સ્પષ્ટ સૂચના હતી ઘરમાંથી, અને ખાસ તો માની. પધારો મારે દેશ વાર્તા. હું આરતી કરી છું 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં. આપણને એ અમદાવાદમાં રહી રહે કદાચ ખ્યાલ ન આવે, પણ જે જગ્યાએ ટુરિઝમ વધારે ફૂલ્યું ફાલ્યું હોય ત્યાંની છોકરીઓ હંમેશા સાવચેત રહે પરદેશીઓ માટે. પહેલેથી એવું જ સાંભળતી આવી હોય, પરદેશીઓનો વિશ્વાસ ન કરવો, વધુ હળવું મળવું નહીં, વાતોમાં ફસાવું નહીં. આમ તો નંદિની આજના જમાનાની છોકરી હતી, સ્માર્ટ હતી, બોળવાઈ જાય એવી તો જરાય નહોતી. કદાચ એટલે જ પોતાનું ધ્યાન વારંવાર રોહિત તરફ ખેંચાતું જોઈને પોતે જ ચોંકી ગયેલી. વચ્ચે સમય પસાર કરવા બસમાં બધા અંતાક્ષરી રમતા હતા ત્યારે ખૂણામાં બેઠી બેઠી સાંભળતી હતી. રોહિત સોફ્ટ રોમેન્ટિક સોંગ્સ ગાતો હતો, ને ગાતા ગાતા વાંકી ડોક કરીને એક નજર અચૂક નંદિની સામે જોઈ લીધો હતો. નંદિનીના હોઠ પર સહેજ સ્મિત આવી ગયેલું. બોલ્યા વગર પણ નંદિની નોંધ્યા કરતી આ છોકરાના વર્તનને. કુટુંબમાં બધાનો લાડકો હશે એમ લાગતું હતું. સૌથી મોટા દાદીને હંમેશા હાથ પકડીને ચલાવતો, ને જ્યારે દાદી ન હોય સાથે ત્યારે ખભાને હાથમાં 2-3 બાળકો જોવા મળે. કંઈ પણ ખાવાનું હાથમાં લે કે તરત બધાને ઓફર કરે, નંદિનીને પણ. બસનું બારણું સ્ત્રીઓ માટે ખોલીને ઊભો રહે. રેમન્ડની એડમાં આવે એવો પરફેક્ટ મેન હતો રોહિત. કેમ ન થડકે દિલ નંદિનીનું? 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં હું છું આરતી, અને આજે કહી રહી છું વાર્તા પથારો મારે દેશ. નંદિનીને શરદી થયેલી ને એમાંય વરસાદી વાતાવરણ. રોહિત દોડીને કાવો લઈ આવ્યો. થેન્ક્સ કહી નંદિનીએ હાથમાં લીધો ને ધીરે ધીરે પીવા લાગી. રોહિત બાજુમાં બેસી રહેલો. એની આંખમાં હજાર પ્રશ્ન ને હજાર વાતો હતી. નંદિનીએ નજર ચૂકાવી લીધી ને ઊભી થવા ગઈ. રોહિતે હાથ પકડ્યો, બેસાડી દીધી. નંદિની, કેમ આમ દૂર રહો છો, દૂર ભાગો છો? તમને વાતો કરવાનું મન નહીં હોય તો નહીં કરીએ, પણ બેસી તો શકું ને? હા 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 કહેતી ગૂંચવાતી નંદિની બેસી ગઈ. રોહિતે ધીમેથી પૂછ્યું, એક વાત પૂછું, તમે રોજે રોજ આ ઇતિહાસ સાથે રહો છો, રોજે રોજ આ રાજારાણીની પ્રેમ કથાઓ કહો છો, આઈ મીન તમે, એટલે કે નંદિની તું, પ્રેમ વિશે શું માને છે? નંદિની અચકાઈ ગઈ. એણે ધાર્યું નહોતું આવો સવાલ પૂછશે રોહિત આમ સીધે સીધો. શું કહેવું, કહી દેવું આટલા 5-6 દિવસમાં જ પ્રેમ થવા લાગ્યો છે અને એ પણ ચૂપચાપ? ન કહી શકાય એ રીતે. આ પહેલાં 23 વર્ષની ઉંમરમાં આટલો સારો પ્રેમમાં પડી જવા એવો છોકરો ક્યારેય મળ્યો નહોતો. પણ રોહિતને ખરેખર ભરોસો કરાય કે કેમ એ પ્રશ્ન પણ નડી રહ્યો હતો. નંદિની એટલું જ કહ્યું ને ઊભી થઈ ગઈ. હું પ્રેમમાં નથી માનતી. જિંદગી એક્સપ્રેસમાં 94.3 માય એફએમ પર હું આરતી કહી રહી છું વાર્તા પથારું મારે દેશ. ઊભી તો થઈ ગઈ નંદિની જવાબ આપીને,
પણ એનું દિલ ચિરાઈ ગયું। જીવનમાં પહેલીવાર કોઈ છોકરો ગમ્યો નહીં પણ પરદેશી। બાકી આવી ટૂરમાં અવારનવાર આવતા છોકરાઓને નંદીની ગમી જતી, કંઈ કેટલીય વાર। ઘેર પહોંચીને યંત્રવત પથારીમાં પડી। આખી રાત રોહિત દેખાયા કર્યો સપનામાં। ઠેસ વાગી ત્યારે પડતી રોકતોને ઝીલી લેતો રોહિત, દવા આપતો રોહિત। આછા અજવાળે મધ્યમ શ્વાસના ધબકાર સાંભળી શકાય એટલું નજીક ઊભેલો રોહિત, ખડખડાટ હસતો રોહિત, રોમેન્ટિક ગીતો સંભળાવતો રોહિત। રોહિત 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 કબજો લઈ લીધેલો એણે નંદિનીના દિમાગનો, ને નંદિની દૂર ભાગતી હતી। માતા પિતાનો ડર, સમાજનો ડર, કે પછી પોતાની જાતનો, પોતાની જાતને નહીં રોકી શકવાનો ડર। એકવાર રોહિતની આંખોમાં જોશે તો પીગળી જ જશે આખે આખી, ને હા પાડી દેશે પ્રેમની। પછી પાછું પગલું નહીં લેવાય નંદિનીથી એને ખબર હતી। શું થાય પ્રેમમાં પડાઈ ચૂકાયા પછી, ને ખબર હોય કે એકરાર નથી કરવાનો પછી, ભરોસો નથી પડતો પછી, વિશ્વાસ નથી બેસતો કે આ હાથ હાથમાં રાખશે કે નહીં એનો પછી। નંદિનીના જવાબથી જોકે રોહિતના હાલ સારા તો નહોતા જ। આ ટૂર દરમિયાન એમ તો ઘણી બધી વાતો કરતી હતી, બસમાં ઘણા કલાકો બાજુબાજુમાં પસાર કર્યા હતા, ને નજીક આવી ગયા હતા એવું લાગતું હતું। પરણેલી નહોતી, જ્ઞાતિભેદ થાય એવું નહોતું, તો વાંધો શું હોઈ શકે। પહેલાં જે હસીને વાત કરતી હતી એ હવે નજીક ઊભી પણ રહેતી નહોતી। કદાચ એ રોહિતને સિરિયસલી લેતી જ નહોતી, કોને ખબર। પધારો મારી દેશ વાર્તા, હું આરતી કરી છું 94.3 માય એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં। ટ્રીપનો આજે છેલ્લો દિવસ હતો। રાત્રે જેસલમેરના રણમાં કલ્ચરલ ઇવેન્ટ જોવાની હતી। આજુબાજુ ગોળ કરીને ગાદી તકિયામાં બધા બેઠા હતા, ને વચ્ચે રાજસ્થાની ગીતો ગવાતા હતા। કેસરિયા બાલમાં ગીત શરૂ થયું, ને આકસ્મિક જ નંદિનીની નજર રોહિત પર પડી। બરાબર એ જ સમયે રોહિતે પણ નંદિની સામે જોયું। નજર કહેતી હતી બંનેની કે પ્રેમ છે, ને વાતો કહેતી હતી કે પ્રેમ નથી। નંદિની ભરોસો નહોતી કરી શકતી, ને રોહિતને લાગ્યા કરતું હતું કે પ્રેમ જેવી વાત માટે નંદિની ગંભીરતાથી વિચારતી નથી। ઉલટાનું ટૂર પછીના સમયમાં તો નંદિની જાણે ખરાબ લાગ્યું હોય એમ વધુ ને વધુ એકલી, વધુ ગુમસુમ રહેતી હતી। શું થાય, પ્રેમ છે તો બંને પક્ષે પણ ઓળખાતો નથી, ક્યાંય ચોક્કસ ઘટના પર આંગળી મૂકીને કહેવાતો નથી કે હા આ અહીંયા પ્રેમ છે। નામ પડતા દિલ વધારે જોરથી ધડકે છે, આંખ ફરકે છે, શરીર અજબ રીતે તંગ થઈ જાય છે, પણ વાત નથી થઈ શકતી। રિજેક્શનનો ડર નથી અહીં, અહીં ડર છે પ્રેમ નહીં ઓળખાવાનો। કમનસીબી છે નહીં, પ્રેમ પામવો ને પ્રેમ નિભાવવો એના કરતાં વધુ કપરું છે પ્રેમને ઓળખવો। ટ્રીપ પૂરી કરીને રોહિત પાછો આવી ગયો છે। ન કંઈ કહ્યું, ન કંઈ પૂછ્યું નંદિનીને, બસ લુપ્ત થતી જતી યાદો રહીને આવી ગયો। હજુ આજે પણ કોઈ ઉદાસ સાંજે ગીત સાંભળે છે કેસરિયા બાલમાં, ત્યારે તીવ્રપણે પેલા ઝરૂખામાં ઊભેલી નંદિની એને અવશ્ય દેખાય છે। આ હતી આજની વાર્તા, પથારો મારે દેશ। 94.3 માય એફએમ, જીના હો તો જીઓ દિલ સે।